મારું નામ હરપાલસિંહ ઝાલા છે. હું પ્લોટ નંબર 109 વોર્ડ 7D ગુરુકુલમાં રહું છું. સોલાર સિસ્ટમ ખાસ તો એન્વાયરમેન્ટના કારણે અને ઓબ્વિયસલી કે જે એ પૈસા બચાવે છે એના કારણે અમે લગાવવાનો વિચાર કર્યો. સનપાવરના કોન્ટેક્ટમાં હું થ્રુ એડ આવ્યો હતો અને વિનેશભાઈ જોડે મારી પહેલી મુલાકાત થઈ. તો ડેફિનેટલી જે એમનો હેલ્પફુલ નેચર છે, જે એમનો ટેકનિકલ નોલેજ છે, સોલર પેનલ તો ઘણા બધા લાગેલા છે, તમે જોઈ પણ શકો છો, પણ જે ઘરને શોભા આર્કિટેક્ચરલ વધારી શકે એવા બહુ ઓછા વ્યક્તિ છે, જેમાંથી એક વિનેશભાઈ છે. જે મારો કોન્સેપ્ટ હતો કે મારા આખો જે ધાબો છે એ અનયુટિલાઇઝ નહીં થાય. જેમ કે સોલર પેનલ લગાવવાથી મોટાભાગની જગ્યા યુટિલાઇઝ થતી નથી હોતી. તો એમનું જે ટેકનિકલ નોલેજ છે જેના કારણે મારી લગભગ ધાબાની પૂરેપૂરી જગ્યા મને અત્યારે યુટિલાઇઝ હું કરી શકું છું. જેમ કે મેં 10 કિલોવોટનું જે આખી સિસ્ટમ લગાવેલી છે, પણ તમે જોશો તો મારા ઘરમાં એટલે ધાબા ઉપર 1 પણ ઇંચ જગ્યા વેસ્ટ નથી થઈ. જે પર્ટિક્યુલરલી એમને જે ડિઝાઇન સજેસ્ટ કરી એના પ્રમાણે મારા ઘરનું આર્કિટેક્ચરલ વ્યૂ પણ એકદમ બ્યુટિફુલ થઈ ગયું છે. અને જે મારી ઈચ્છા હતી સોલર પેનલ લગાવ્યા પછી એ મારી ફૂલફિલ થઈ છે. તો સનપાવરનું જે એક્સપર્ટાઇઝ છે એના માટે હું 10માંથી 10 માર્ક્સ એના માટે હું દઈ શકું ડેફિનેટલી. We recommend SunPower.